મેહની રે તની મેલડી મોગલ ખીમડિયાની દીકરી અરે રે મારી દુબલી વાલ એ બાપ મારો મીરો માની લીજો હું મીરો અસર છે એને વિશ્વાસ રાખજો હું મોગલી બોલી નો બોલી થાવ હાઈ મેલ લે હાઈ જાય મીરો લાય મીરો મેલ લે લાય આ વસ્તુના કર્યા કે નાચના નક્કી કર્યા દદી દ્વારકા જેવા પૈવાનો આવ્યો એ મડી ધોળ બાજુ પાદર આવ્યું કોઈ વાંધો વરસીયો વાંધો આવ્યો બાપ મારી હમીરાની વસ્તીને પૂછવા લાગે બાપ આવડી આ વસ્તીમાં મેલડી મોગલ ખીમડીઓ દેખાડો બાપ નકરા તમારા કાંડાની રાખડીઓ છે કે છોડીને મારા કાંડાની માલકણ નાખી દો દદી કુણા ધની બના ધની બના દીવી એ મેરી મા મરી એ મેરી મોગલ ખીમડિયા એ બાપ મને શાયરને આંધળો કર્યો પાવર કર્યો ભટકતો કર્યો ભાઈ આજ મારું હમીરાનું જગતની માલપા કોઈ નહીં જગતી તર નામનું તુપે ડૂલી એ તારી હામો યવી તારી ઘટના કદી દીવી અરે રે મારા બાપ ફુલિયાની દીવી એક દિવસના સમયે તારા નામનો હાથમાં ધૂપેડો લઈ અને ફુલિયાની દેવીને ભજવા ચડી ગયો ઓહો બાપ આજ મને દખ્યાને દખ પડે ભીતરે કાણા પડે મને દેવી આપણે ઓહો મને આજ મારા હમીરાને કહીએ ભાઈ બાપ મોગલ નહીં મેલડી નહીં ખીમડીઓ નહીં બાપ ઉડના બનીશ